કેરળના કોચીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં વિક્રાંત ભારતીય નેવીમાં જોડાઈ રહ્યું છે ત્યારે વિક્રાંતને ઇન્ડિયન નેવલ શિપ એટલે કે આઈએનએસનું ટાઇટલ મળશે ત્યારે 13 વર્ષ સુધી જેના પર કામ ચાલ્યું તે સૌથી મોટું યુદ્ધ જહાજ વિક્રાંત જહાજ ભારતમાં જ ડિઝાઇન થયું છે અને નિર્માણ પામ્યું છે ત્યારે કોઈ વ્યક્તિ જ્યારે આ જહાજમાં પ્રવેશે અને અંદર અલગ અલગ કમ્પાર્ટમેન્ટમાં જાય ત્યારે ભૂલી જવું શક્ય છે કે આ એક જ જહાજ છે તેની અંદર આશરે 2300 જેટલા કમ્પાર્ટમેન્ટ છે ત્યારે જહાજ 1700 જેટલા મહિલા અને પુરૂષોનું કાર્યસ્થળ હોવાની સાથે ઘર પણ હશે તો આ તમામ લોકો જહાજના ક્રુ સભ્યો છે અને આઈએનએસ વિક્રાંત ભારતના સમુદ્ર ઇતિહાસમાં બનાવવામાં આવેલું અત્યાર સુધીનું સૌથી મોટું જહાજ છે વડાપ્રધાન મોદીએ દેશના પ્રથમ સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર આઈએનએસ વિક્રાંત નેવીને સોંપ્યું છે ત્યારે વડાપ્રધાન મોદીએ અહીં નેવીના નવા ધ્વજનું પણ અનાવરણ કર્યું છે ત્યારે આ સાથે જ સંબોધન કરતા વડાપ્રધાને કહ્યું છે કે આ ભારત માટે ગર્વની તક છે તો ભારતની પ્રતિભાનું ઉદાહરણ છે આ સશક્ત ભારતની શક્તિશાળી તસવીર છે અને અમૃત મહોત્સવનું અતુલનીય અમૃત છે તો વડાપ્રધાને એ પણ કહ્યું છે કે આપણે આજે નવા સૂર્યના ઉદયના સાક્ષી બની રહ્યા છીએ ત્યારે વિક્રાંત માત્ર એક યુદ્ધ જહાજ નથી પરંતુ 21મી સદીના ભારતના કઠિન પરિશ્રમ કુશળતા અને કર્મઠતાનો પુરાવો છે ત્યારે વિક્રાંત વિશાળ વિરાટ અને વિહંગમ છે વડાપ્રધાને વધુમાં એ પણ કહ્યું કે આજે ભારત વિશ્વના એક દેશોની યાદીમાં સામેલ થયું છે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી વચ્ચે કોંગ્રેસના નેતા શશી થરૂરે ચૂંટણીમાં મતદારની યાદી જાહેર કરવાની માંગ કરી છે તો થરૂર ઉપરાંત અસામથી કોંગ્રેસના સાંસદ પ્રદીપ બોરદોલાઈએ પણ મતદારની યાદી જાહેર કરવાનો સૂર લાવ્યો છે તો આ પહેલા કોંગ્રેસના નેતા મનીષ તિવારીએ પણ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી પ્રક્રિયા અંગે સવાલ ઉઠાવ્યો હતો ઝારખંડમાં રાજકીય સંકટ વચ્ચે યુપીએ મહાગઠબંધનના ડેલિગેશન રાજ્યપાલ રમેશભાઈ સાથે મુલાકાત કરી છે તો ડેલિગેશને રાજ્યપાલને આવેદનપત્ર સોંપીને મુખ્યમંત્રી હેમંત સોરેનના ધારાસભ્ય પદની સ્થિતિને સ્પષ્ટ કરવાની માંગણી કરી છે આવેદનપત્રમાં યુપીએ મહાગઠબંધનને એકજૂટ હોવાનો દાવો કર્યો છે મુખ્યમંત્રી સોરેનના ધારાસભ્ય પદના અહેવાલોથી પેદા થયેલી ભ્રમની સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરતા કહેવામાં આવ્યું છે કે ઝડપથી સ્થિતિ સ્પષ્ટ કરવામાં આવે આ પ્રકારના ભ્રમથી સરકારને અસ્થિર કરવાની કોશિશ થઈ રહી છે તો ગવર્નર ઓફિસના અધૂરા લિંકથી પણ ગૂંચવાડો પેદા થાય છે તેનાથી પ્રશાસન પર અસર પડે છે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં પાર્ટીના મહામંત્રીઓની બેઠક યોજાઈ છે આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ સહસંગઠન મંત્રી વી સરતીશ મહામંત્રી અરૂણસિંહ સુનિલ બંસલ સીટી રવિ ડી પુર્દેશ્વરી દિલીપ શોકિયા તરૂણ યુગ અને દુષ્યંત ગૌતમે ભાગ લીધો છે આ બેઠકમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા પાર્ટી મહામંત્રીઓ સાથે લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને નબળા બુથની પણ ઓળખ અને તેને મજબૂત કરવાને લઈને ચર્ચા હાથ ધરી છે તો 2024 પહેલા ભાજપ અને સંઘ તથા તેના આનુષંગિક સંગઠનો વચ્ચે સમન્વય બેઠકો આયોજિત કરાઈ રહી છે ત્યારે આ સમન્વય બેઠકોના માધ્યમથી ભાજપ અને સંઘ તેના આનુષંગિક સંગઠનો વચ્ચે રણનીતિ બનાવવા કાર્યકર્તાઓની વચ્ચે તાલમેલ હિન્દુત્વની આસપાસ મુદ્દાઓને પણ ફોકસ કરવા જેવા વિષયો ઉપર ચર્ચા થશે તો આ સમન્વય બેઠકો હેઠળ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને તેની સાથે જોડાયેલા વિભિન્ન સંગઠનોની વાર્ષિક અખિલ ભારતીય સમન્વય બેઠક છત્તીસગઢની રાજધાની રાયપુરમાં 10-12 સપ્ટેમ્બર સુધી યોજાશે ત્યારે આરએસએસના એક પ્રવક્તાએ ગુરૂવારે આના સંદર્ભે જાણકારી પણ આપી હતી